શ્રી ટેકરી ખાતે પૂજ્યમરાય બાપુની કથાના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. મહાનુભાવો સંતો મહંતોના સામે થયા, સ્વાગત થયા અને આરતીમાં પણ લાભ લીધો. હવે જોઈએ સિંહ ટેકરીથી ખાસ અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના સાંસદ અને પ્રદેશના મહામંત્રી વિનોદ ચાવડા પરિવાર આયોજિત કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે આવેલ સિંહ ટેકરી મધ્યે સંત શ્રી ત્રિકમદાસ મંદિર સંસ્થાન ખાતે પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથાના આજે ચોથા દિવસે બાપુ ઓર ખીલી ઉઠ્યા હતા. ખાસ કરીને કેટલાક વિષયો પર તેમણે મનનીય પ્રવચન કર્યું હતું અને જે પ્રજાના સવાલો છે, પ્રજાના મનમાં જે ઘૂંટાતા પ્રશ્નો છે તેનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. ચોથા દિવસે કચ્છ, ગુજરાત અને પરપ્રાંતમાંથી મોટી સંખ્યામાં ભાવિકો કથાપાન કરવા માટે ઉમટી પડ્યા હતા અને મહાનુભાવો અને પરિવારના સૌ સભ્યોની ઉપસ્થિતિમાં આરતી પણ કરવામાં આવી હતી. આરતીનો સૌ કોઈએ લાભ લીધો હતો. ખાસ કરીને આજે સંતો મહંતો પણ મોટી સંખ્યામાં પધાર્યા હતા. યજમાન પરિવાર, વિનોદ ચાવડા પરિવારના સભ્યો અને જીગરછેડા પરિવારના સભ્યોએ તેમનું વિશેષ સામૈયા અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતીનો પણ લાભ આપવામાં આવ્યો હતો. આ તકે ખાસ કરીને અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના સ્વયંસેવકોએ આજે ભોજન પ્રસાદ પીરસવાની અનેરી સેવા કરી હતી અને તેમને મોરારી બાપુ પાસેથી સાધુવાદ મેળવ્યા હતા. આવતીકાલે કથાનો પાંચમો દિવસ છે ત્યારે રોજ બરોજ મોટી સંખ્યામાં કથામાં ભાવિકો ઉમટી રહ્યા છે. કાશીથી પધારેલા ફૂલ જેવા કોમળ બાળક પાર્થે અદ્ભુત ભાગવત કથાનું પાન સ્ટેજ પર કરાવ્યું ત્યારે મોરારી બાપુ ખુદ ગદગદિત થઈ ગયા હતા. હવે જોઈએ પાર્થનો પ્રતિભાવ. केवल दान की देव सरिता निर्मल तल तल से झलती रहे सदा मेरे धन को भरती रहे सदा. कुछ है राज्य क्या है केशव पाता क्या नर पर प्राप्त विभव चिंता प्रभुत अत्यंत हास कुछ चाकी चिक के कुछ विलास पर भाभी यही गवाना है कुछ साथ नहीं ले जाना है. मुझसे मनुष्य जो होते हैं पंचन का भार नट होते हैं पाते हैं थल बिखराने को लाते हैं रतन लुटाने को जब से न कभी कुछ लेते हैं दान ही हृदय का देते हैं प्रासादों के पर रहा है कि जिसमें कुछ है वो मेरी व्यासपीठ पर आए और दुनिया उसको देखे. जगत में कई लोगों के पास अपनी अपनी विशेषता है. एक बच्चा वो काशी रहता है तो थोड़ा वो भी थकावट थोड़ा लंबा भी हुआ लेकिन उसमें जो उसकी प्रस्तुति है तो प्रस्तुति बहुत महत्वपूर्ण. एक बार उसको आशीर्वाद दीजिए. मेरा मनोरथ था कि एक बार उनकर से बोले ताकि 170 देश उसको देखे. उसको तो कोई इच्छा नहीं थी. मैंने कहा तो कर्ण की जो बात आई कि कर्ण में कई प्लस पॉइंट्स है याद लेकिन सबसे ज्यादा उसका अधिक विशेष गुण है तो उसकी दानवीरता दान. और यहाँ भगवान कहते हैं परशुराम के प्रसंग में कि आदमी को दान छोड़ना नहीं चाहिए, दान करते रहना चाहिए. इसीलिए भगवान को उसने कुहाड़ा नहीं दिया, धनुष दिया. और फिर परशुराम जी भगवान की स्तुति करते हैं और स्तुति में ये पंक्ति गाते हैं. ये महाराज करो का भूख एक प्रसिद्ध